નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 3 ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર્સ। શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને આપણી તમામ પીડીએફ મળી જશે। આ ઉપરાંત એક વર્તમાન પત્રિકા નામનું નવું ફીચર શરૂ કર્યું છે એપ્લિકેશનમાં। તો એમાં તમને જેટલા પણ દિવસના અગત્યના કરંટ અફેર હોય છે એમસીક્યુ સાથે તમને માત્ર 2 પેજની અંદર આપણે સેટ કરી આપીએ છીએ। શરૂઆત વિડીયો છે એ 2 ક્વેશ્ચન તમને પૂછીને કરીશ। તો 2 ક્વેશ્ચનમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે યુએનએફપીએ એમના દ્વારા કઈ સંસ્થાના સહયોગથી ઇન્ડિયા એજિંગ રિપોર્ટ 2023 પ્રકાશિત કરવામાં આવ્યું છે? આ પહેલો ક્વેશ્ચન તમારો। અને બીઆરઓના નવા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિયુક્તિ થઈ છે? આ તમારો આજનો બીજો ક્વેશ્ચન। તો 2 ક્વેશ્ચન આજના વિડીયોમાં તમારા માટે। શરૂ કરી દઈએ આજનો 3 ઓક્ટોબરનો વિડીયો। હાલમાં જ 2023 માટે મેડિસિન ક્ષેત્રનો જે નોબેલ પુરસ્કાર છે એ કોને મળેલો છે? તો નોબેલ પુરસ્કારો હમણાં જાહેર થઈ ચૂક્યા છે। ઓક્ટોબરની અંદર દરેક નોબેલ પુરસ્કારો જાહેર થતા હોય છે। તો મેડિસિન ક્ષેત્રનો, જેને ફિઝિયોલોજી પણ કહેવાય છે, તો ફિઝિયોલોજીનો નોબેલ પુરસ્કાર પૂછે કે મેડિસિન ક્ષેત્રનો, બંને વસ્તુ એક જ કહેવાય। તો આ પુરસ્કાર છે એ કુલ 2 વ્યક્તિને મળ્યો છે। 2 વ્યક્તિમાં એક છે ડ્રુ વેઇસમેન અને બીજા છે કાટાલિન કારિકો। તો બંને વ્યક્તિને મળ્યો છે એટલે આપણો આન્સર એ અને બી બંને થશે। તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે। તો મેડિસિન ક્ષેત્ર માટેનો નોબેલ પુરસ્કાર જાહેર થયો છે। કોણ જાહેર કરે છે? તો કે નોબેલ સ્વીડિશ એકેડમી છે આ પુરસ્કાર જાહેર કરે છે, જેને ફિઝિયોલોજીનો નોબેલ પુરસ્કાર પણ કહેવાય છે। 2 વ્યક્તિને મળ્યો છે, એમાં એક છે ડ્રુ વેઇસમેન, એ કયા દેશના છે એવું પણ પૂછી શકે, તો આ અમેરિકાના છે। અને બીજા છે કાટાલિન કારિકો, એ હંગરી અમેરિકન છે। જેમ કેમ આપણે એમ કહેતા હોઈએ છીએ કે ભારતીય અમેરિકી વ્યક્તિ છે, એમાં હંગરી અમેરિકન વ્યક્તિ છે, બરાબર, કાટાલિન કારિકો છે। અને તમે જુઓ છો આ છે કાટાલિન કારિકો, આ છે ડ્રુ વેઇસમેન, બરાબર। તો બંનેને મળ્યું છે મેડિસિન ક્ષેત્ર માટે। શા માટે એમને મેડિસિન ક્ષેત્ર માટે મળ્યો છે? તો એમણે એવું શું કાર્ય કર્યું કે જેમને આ નોબેલ પ્રાઇઝ મળ્યો છે? તો COVID-19 સામે અસરકારક mRNA રસી એમણે વિકાસ કરવા માટે ન્યુક્લિયો એસિડ બેઝના ફેરફારો અંગે એમને શોધો કરી હતી। તો એટલા માટે થઈને એમને આ પુરસ્કાર મળેલો છે, બરાબર। તો mRNA વેક્સિન જે છે, બરાબર, તો એના વિકાસને સક્ષમ બનાવવા માટે ન્યુક્લિયો એસિડના બેઝના ફેરફારો છે એમણે અગત્યની રિસર્ચો કરી હતી। તો એ માટે એમને આ પુરસ્કાર મળેલો છે। હાલમાં જ કયા દેશ દ્વારા યાઓગન 3304 નામનો સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો છે? યાઓગન 3304 આ સેટેલાઇટ લોન્ચ કર્યો છે ચીને, તો આન્સર આવશે ચીન। તો ચીન દ્વારા આ સેટેલાઇટ હમણાં જ લોન્ચ કરવામાં આવ્યો છે। આ સેટેલાઇટ છે એ કેવા પ્રકારનો સેટેલાઇટ છે એવું પૂછે તો ધ્યાન રાખજો, આ જાસૂસ સેટેલાઇટ છે। જાસૂસી કરવાના પર્પઝથી ચીને આ સેટેલાઇટ લોન્ચ કર્યો છે। કયા રોકેટની મદદથી લોન્ચ કર્યો? તો કે લોંગ માર્ચ 4C નામનું રોકેટ છે, એની મદદથી લોન્ચ કર્યો છે। ચીનની અંતરિક્ષ સ્પેસ એજન્સીને આપણે CNSA એટલે કે ચાઇનીઝ નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશન તરીકે ઓળખીએ છીએ, બરાબર। તો ચાઇના નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશન, આ એની CNSA એનું પૂરું નામ છે। સ્થાપના 1993માં થઈ હતી। આપણી ઈસરોની સ્થાપના છે ક્યારે થઈ એને પણ યાદ રાખશું। ઈસરોની સ્થાપના છે 1969માં થઈ હતી, બરાબર। એના પછીનો ક્વેશ્ચન છે દેશના સૌપ્રથમ સોલાર રૂફ સાયકલિંગ ટ્રેકનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું છે? દેશનો આ સૌથી પહેલો સોલાર રૂફ સાયકલિંગ ટ્રેક છે, આનું ઉદ્ઘાટન તમિલનાડુમાં હૈદરાબાદ ખાતેથી કરવામાં આવેલું છે। તો તમિલનાડુના હૈદરાબાદ ખાતેથી આ દેશનો સૌથી પહેલો સોલાર રૂફ સાયકલિંગ ટ્રેક છે। તમે જુઓ તો ઉપર સોલાર રૂફ લગાડેલી છે, બરાબર, અને નીચે આખો સાયકલિંગ ટ્રેક છે, બરાબર। તો એ ટાઈપનો સાયકલિંગ ટ્રેક છે, બરાબર, જે તેલંગાણાના હૈદરાબાદમાં ભારતમાં સૌથી પહેલો ખોલવામાં આવેલો છે। આ સાયકલિંગ ટ્રેકને નામ શું આપ્યું છે? તો કે સાયકલિંગ ટ્રેકને નામ આપ્યું છે હેલ્થ વે। લંબાઈ આની છે 23 કિલોમીટર, કુલ 16,000 સોલર પેનલ લગાવેલી છે, કુલ 16 મેગાવોટની વીજળી જનરેટ કરવાની ક્ષમતા ધરાવે છે, અને શહેરની 32,000 જેટલી સ્ટ્રીટ લાઇટ છે, બરાબર, એને વીજળી પૂરી પાડવા માટે આ સક્ષમ છે। ક્લિયર? તો આટલી વસ્તુ એમાંથી યાદ રાખજો। વન ડિસ્ટ્રિક્ટ વન ફોર્સ નીતિ કોણે લાગુ કરી છે? કયા રાજ્યની સરકારે વન ડિસ્ટ્રિક્ટ વન ફોર્સ નીતિ લાગુ કરી છે? તો વન ડિસ્ટ્રિક્ટ વન ફોર્સ આ મણિપુરમાં લાગુ થઈ છે। તો ઓપ્શન સી આપણો આન્સર થશે। મણિપુર છે હમણાં જાતીય હિંસાના કારણે ખૂબ જ ચર્ચામાં રહ્યું છે,
ઓકે, 3 મે 2023 થી જાતીય હિંસાની શરૂઆત થઈ ગઈ અને હજી સુધી પણ આ થમવાનું નામ નથી લેતી. તો મણિપુરમાં અત્યારે 1 ડિસ્ટ્રિક્ટ 1 ફોર્સ નીતિ લાગુ કરી છે, બરાબર. અને જે જાતિ હિંસા મણિપુરની અંદર થઈ છે એનું કારણ શું છે? તો મીટી ટ્રાઇબ ત્યાં એને એસટી નો દરજ્જો આપ્યો, બરાબર, જેના કારણે કુકી ટ્રાઇબ છે એના દ્વારા વિરોધ કરવામાં આવેલો. મીટી ટ્રાઇબને સરકારે એસટી નો દરજ્જો આપ્યો અને એના કારણે જે કુકી ટ્રાઇબ છે ત્યાંની એને ત્યાં વિરોધો કર્યા. એના કારણે આ બધું જાતીય હિંસામાં પરિવર્તન થયું, બરાબર. તો આમાં સુપ્રીમ કોર્ટ દ્વારા મણિપુરમાં થયેલ હિંસામાં સમાધાન માટે 3 સદસ્યની કમિટીનું ગઠન કરવામાં આવેલું. 3 સદસ્યની કમિટીના ગઠનમાં અધ્યક્ષ છે ગીતા મિત્તલ. જમ્મુ કાશ્મીર અને દિલ્હી હાઈકોર્ટના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ તરીકે કાર્ય કરેલું છે એમણે, અને અત્યારે આ કમિટીના અધ્યક્ષ બનેલા છે ગીતા મિત્તલ. ઓકે, બાકી વાત કરું તો અગાઉ પણ મણિપુરમાં આ હિંસાને રોકવા માટે ઘણી કમિટીઓ બની. એમાંથી એક હિંસા રોકવા માટે કમિટી બનાવવામાં આવી હતી. એ કમિટીના અધ્યક્ષ હતા અજય લાંબા. તો એક અજય લાંબા કમિટી હતી જે હિંસા રોકવા માટે બની હતી. મીટી અને કુકી ટ્રાઇબ વચ્ચે સમાધાન કરવા માટે અનુસુયા ઉઇકે કમિટી પણ બની હતી. ત્યાંના ગવર્નર છે મણિપુરના અનુસુયા ઉઇકે, તો એમના નામ ઉપરથી પણ ત્યાં કમિટી બની હતી. વિશ્વ વસવાટ દિવસ, જેને કહેવાય વર્લ્ડ હેબિટેટ ડે, આ ક્યારે ઉજવવામાં આવેલો હતો? આનો દિવસ છે ફિક્સ નથી હોતો. દર વર્ષે છે આ પહેલા સોમવારે ઉજવાય છે, ઓક્ટોબર મહિનાના પહેલા સોમવારે. આ વખતે આવે 2 ઓક્ટોબરે, તો આન્સર આવશે 2 ઓક્ટોબર. તો વિશ્વ વસવાટ દિવસ વર્લ્ડ હેબિટેટ ડે 2 ઓક્ટોબરના રોજ આની ઉજવણી કરવામાં આવેલી છે. દર વર્ષે ઓક્ટોબર મહિનાના પહેલા સોમવારે ઉજવાય છે. થીમ આની છે રેઝિલિયન્ટ અર્બન ઇકોનોમી, સિટીઝ એઝ અ ડ્રાઈવર ઓફ ગ્રોથ એન્ડ રિકવરી. સૌથી પહેલી વખત 1986માં આ દિવસ ઉજવવામાં આવેલો હતો. આપણી વોટ્સએપ ચેનલ શરૂ થઈ ચૂકી છે, તો વોટ્સએપ ચેનલમાં જોઈન થવા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી તમે જોઈન થઈ શકો છો. અને વોટ્સએપ ચેનલની અંદર છે, બરાબર, આપણે જે સ્ટડી રિલેટેડ પીડીએફ છે, કરંટ અફેરની પીડીએફ, ઉપરાંત કરંટ અફેરના વિડીયો લેક્ચરની લિંક, ઉપરાંત જોબની જેટલી પણ અપડેટ હોય છે, ગવર્મેન્ટ જોબને રિલેટેડ જે પણ માહિતી હોય છે, બધી જ માહિતીઓ આપણે આપણી વોટ્સએપ ચેનલમાં મૂકશું. તો વોટ્સએપ ચેનલમાં જરૂરથી જોઈન થઈ જજો સરકારી જોબની અપડેટ માટે તેમજ સ્ટડી મટીરિયલ માટે. રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ 2 થી 8 ઓક્ટોબરે દર વર્ષે ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. 69મો રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ છે અને એની ઉજવણી 2 થી 8 ઓક્ટોબર દરમિયાન કરવામાં આવે છે. વન્યજીવોના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ સપ્તાહ ઉજવાય છે, રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ. એવી જ રીતે વર્લ્ડ બ્રીચ સ્પ્રેડિંગ વીક હોય છે, બરાબર. તો એ ક્યારે ઉજવવામાં આવે છે? એ ઓગસ્ટ મહિનાનું પહેલું અઠવાડિયું થી 7 થી 8 ઓગસ્ટ દરમિયાન એ ઉજવવામાં આવતું હોય છે, બરાબર, વિશ્વ સ્તનપાન સપ્તાહ. અને બાકી રાષ્ટ્રીય પોષણ માસ એ સપ્ટેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું, એટલે કે 1 થી 7 ઓક્ટોબર, અને ઓક્ટોબરનું સૌથી પહેલું અઠવાડિયામાં 2 થી 8 ઓક્ટોબરે વન્યજીવ સપ્તાહ ઉજવાય છે. સૌથી પહેલી વખત 1957માં વન્યજીવ સપ્તાહ ઉજવાયેલો. આ વખતે 69મો વન્યજીવ સપ્તાહ. બાકી આની થીમ શું છે? થીમ છે પાર્ટનરશિપ ફોર વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન. તો આ એની થીમ. ક્રાયો ફોર ગુડ નામની પહેલ કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો આઈસીસી, બીસીસીઆઈ અને યુનિસેફ ત્રણેય મળીને આ પહેલ લોન્ચ કરી છે. તો આપણો આન્સર થશે ઓપ્શન ડી. તો ક્રાયો ફોર ગુડ નામની પહેલ આઈસીસી, બીસીસીઆઈ અને યુનિસેફ ત્રણેય મળીને લોન્ચ કરી છે, બરાબર. આ પહેલનું ઉદ્ઘાટન નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ અમદાવાદ ખાતેથી કરવામાં આવેલું હતું. શા માટે આ પહેલ લોન્ચ કરવામાં આવી? તો કે લૈંગિક સમાનતા માટે. અને આ ક્રાયો ફોર ગુડ એ છે શું? તો એક પ્રકારની એનિમેટેડ ફિલ્મ છે જે હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઉપલબ્ધ છે અત્યારે. અને આમાં શિક્ષા મંત્રાલય છે ભારતનું, એણે આપણને સમર્થન કરેલું છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખશું. નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ અનુસાર જાહેર કરવામાં આંકડા પ્રમાણે ભારતનું 2023-24 માટે પ્રથમ 3 માસ માટે જીડીપી કેટલો રહ્યો? તો ભારતનો પ્રથમ 3 માસ માટેનો જીડીપી છે 7.8%. ઓપ્શન સી આપણો આન્સર થશે. નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસે જે આંકડા જાહેર કર્યા છે, આંકડા પ્રમાણે 23-24ના પ્રથમ 3 માસ માટે ભારતનો જીડીપી રહ્યો છે 7.8%.
નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસની વાત કરું તો ભારતના આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય અંતર્ગત તે કાર્ય કરે છે અને હમણાં જ આરબીઆઈએ એક અનુમાન લગાડ્યું હતું એ પ્રમાણે ભારતનો જીડીપી છે 2023-24 માટે કેટલો રહેશે? 6.5% રહેશે. આ કીધું આરબીઆઈ. બાકી રાષ્ટ્રીય આંકડાકીય દિવસ ક્યારે હોય તો કે 29 જૂને અને વિશ્વ આંકડાકીય દિવસ ક્યારે હોય તો કે 20 ઓક્ટોબરે. આ મહિનામાં જ આવશે 20 ઓક્ટોબરે વિશ્વ આંકડાકીય દિવસ. રાષ્ટ્રીય પૂછે તો 29 જૂન. ચલો એના પછી વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. તો વન લાઇનર ક્વેશ્ચનમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની અંદર કુડુમશ્રી દ્વારા આયોજિત થીરી કે સ્કૂલિલ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે? તો થીરી કે સ્કૂલિલ નામનો અભિયાન છે કુડુમશ્રી અંતર્ગત કરવામાં આવ્યો છે. કેરળમાં આના ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. કયા રાજ્યમાં આપવા છે એને 6 મહિના સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું છે? તો આ આપવા છે એને નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશ 2 રાજ્યમાં 6 મહિના માટે એક્સટેન્ડ કર્યું છે. આપવાનું પૂરું નામ થાય આર્મ ફોર્સ સ્પેશિયલ પાવર એક્ટ. આર્મ ફોર્સ સ્પેશિયલ પાવર એક્ટ આ એનું પૂરું નામ છે. મેક ઇન ઇન્ડિયા પહેલ અંતર્ગત હાલમાં જ છે મેક ઇન ઇન્ડિયા પહેલ છે હાલમાં જ સમાચારોમાં જોવા મળેલી છે. આ કયા વર્ષથી શરૂ કરવામાં આવેલી છે? મેક ઇન ઇન્ડિયા પહેલ 2014માં શરૂ થઈ હતી. હાલમાં આને 9 વર્ષ પૂરા થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કયા રાજ્યમાંથી મહેસાણા ભટિંડા ગુરદાસપુર પાઇપલાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? મહેસાણા ભટિંડા ગુરદાસપુર પાઇપલાઇન છે આ રાજસ્થાનના ચિત્તોડથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ લોન્ચ કરી. અહીંયા 3 ઓક્ટોબરના વિડીયો છે એના કરંટ અફેર સમાપ્ત થાય છે. બરાબર, એક આ 3 ઓક્ટોબરનો વિડીયો બાકી રહી ગયો હતો. બાકી હવે પછી 6 ઓક્ટોબરના કરંટ અફેરમાં આપણે ચર્ચા કરીશું. બાકી 4-5ના તો ઓલરેડી અવેલેબલ જ છે અને 6 ઓક્ટોબરનો વિડીયો હમણાં જ થોડીક ક્ષણોમાં તમારી સામે આવી જશે.